મૂકું છું. હા તમારે આ જ પોઝિશનમાં સ્ટેટ રાખવાનું. હવે દુખે છે? નહીં દુખતો નથી. હવે કરો હજી. હવે ક્યાં દુખે? આમાં ખબર પડે આ તણાઈ એટલે અહીંયા અહીંયા નહીં ને? અહીંયા નથી. ત્યાં ક્યાંય નહીં? બસ great. હવે આને કરો. મૂકું છું. હવે નહીં. હવે કરો છું. હવે આમાં હવે બસ તમને વાત કરું. તમે નામ આવ્યું રહી છો બોમ્બેમાં હાલતી પિક્ચરના શૂટિંગને હાલતી. હવે ત્યાં શું છે કે હીરોના સેટ લાગ્યા હોય ને શૂટિંગ હાલતી હોય ફાઇટિંગ ને બધું હાલતું હોય એટલે હીરો વિલનના કોકના હાથ ખરી જાય કોકને ટાઈટ થઈ જાય. હવે ત્યાં ડૉક્ટર આપણા ના હાલે હાડવે પાટા બાંધે એ હીરોને વિલનને ખોવાઈને એને સેટ લાગ્યું હોય એટલે તાત્કાલિક એને સારું થવું છે. તો ફોરેનનો ડૉક્ટર રાખ્યો નોર્મન મિરાન્ડા એ કાયરોપ્રેક્ટિકલનો બહુ આમ મોટો અભ્યાસુ હતો. તો એમાં મારા હાડા છે ને મુંબઈ ગયા અને મરાઠી. તો મારા હાડા મુંબઈ ગયા એટલે મારા હાડાએ કીધું કે તમારે હાથની છે રહેવું ડૉક્ટરના તો સારું શીખવા જેવું છે. એટલે હું 7 વર્ષ એ ભાઈના હાથની કરી. એટલે પાછું એમાં શું થતું ખબર છે કે ડૉક્ટર સાહેબ 5 વાગે એટલે ભાઈ આવે અને મને પગાર 10,000. ત્યારે મારા મકાન બધું અહીંયા મૂકી દે આવતી. તો 10,000માં બોમ્બેમાં ખાવાનું થાય કે રહેવાનું થાય? રહેવાનું તો થાય જ નહીં એટલે હું અહીંયા સેટ ઉપર જ ઉઈ જતો. આવા જઈએ એ બધી ફ્રી થાય. પછી હું થતું ભાઈ હું સેટ ઉપર જ ભૂલી જાઉં. પછી શૂટિંગ તો ચાલુ જ હોય 24 hours. પછી રાતે ગમે તે હોય ને મૂકી દે ખાવ દીધો. તો કોકને કાંઈ થયું હોય તો આવે મને ઉઠાડે બીજું ભાઈ હું થયું ભાઈ હાથ ખરી ગયો ને બધું થઈ ગયું એટલે એને કરી દેવાનું તરત. એટલે આપણો હાથ દઈ ગયો. આને કાયરોપ્રેક્ટિક ટેકનોલોજી. જે ડૉક્ટર ના પાડે ને કે ઓપરેશન વગર ના થાય એ હું કરતો. અહીંયા આવતા છે. એમ તો અમારે હતા શેરગઢ હા બાપા હતા લાલ બાપા કરી હા તમે શેરગઢ ને મારા મામા શેરગઢ ઓલી મારા મામાની છોકરી જ છે હા તમે જેનો પગ કર્યો ને હા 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 આ ઓલા જગદીશની હા. ઘરવાળ ઈ ત્યાં ઈ લાલ બાપા કરીને હતા ને હા ઈ રઘુ તમારે ગંગો જાણકાર. હા રાઈડ બોલાવી દે હા પણ કાયમી માટે પછી હારું પૂરું પછી ત્યાં બીજી વાર ક્યાંય હવે ડોક્ટર આ બધું ત્યાં એની પાસે મુંબઈથી લગીને પબ્લિક આવતું મારી પાસે ક્યાં ક્યાંથી આવે સુરત વાળાને એટલે પછી કઈ રીતનું છે કે માનો કે તમે ભલામણ કરી હોય કે નહીં ભાઈ ભાઈનું કામ સારું છે અને તમારા ઘરે માનો કે સુરત કે ને કોઈક મહેમાન આવ્યો હોય વર્ષોથી હેરાન થતા હોય હા. પછી આવે આપણું હવે છે ને બોસ આમ એક પડખે હા બસ આને. હવે હાથ છે ને આમ એ. ઓકે કડાકા બોલ્યા ને નહીં તો વિડીયો જોઈએ લેવા તમે કરો ને એટલે આ વસ્તુ છે ને ડોક્ટરો ના કરીએ અને હાડકું અંદરથી હલી ગયું હોય પછી તમે ઉપરથી બામ લગાડો મલમ લગાડો કે ટીકડી ખાઓ એ હાડકું હલી ગયું એ તો આવવાનું નથી. હવે અહીંયા વિડીયો જોઈએ તો YouTube હજી આમાં કેટલીક વાર લાગશે આવું બધું કરવા આમાં હજી અડધી પોણી કલાક જેવું તો થઈ ગયું. તો હું જાતો આવું રહેવા ને ભાઈ મજા આવે એટલે મારે કામ છે. જતા હોય તો હા કાંઈ તમે તમારા કલાકાર ભલાકા બોલાવો હજી અહીંયા આવો. હો
રોય બોય તો બે નાખી ગયો હોત ને. થોડી બીજા ભાઈ હાલ તો હાલ ભાઈ તમે તમારી પાછું લેવું તમે. હે? હમણાં આવ્યો પાછો. હા, હા. અમારે રડાય નહીં. હું દુખતું ને તો એમ કીધું તો ખરું કે પાટા મારીને હરખું કરી દઈને તો એ જતા હું. બાકી આ દુખી ગયું પોવાય ના, નહીં. ના. ન પોવાય. અને એ young આવી ઉંમરમાં આમાં હું હતું સોમાનું હતું ને હું કરું ખેતી હા, ને આપણે જવાઈ પડી હોય ને હા. પૂરા ઉકાયેલા હા, હા. વરસાદ આવવાનો હતો ને તે લઈને વેરગા હા. હું પડ્યું ને તેમાં પછી હું શું હોય હા, ખબર હા, નહીં. એ તો છે. પાછું આમ લઈને આમ ઉપાડવાનો હોય એટલે શું થાય એમાં ઉપાડ્યું ને એટલે તઈએ ખબર ન પડી એ મહિના દી પછી ખબર પડી મહિના દી. દુખે હવે. કેમ કે જ્યારે રગ દબાય ને ત્યારે જ એની ખબર હોય. પછી દુખવું પછી મટી ગયું પાછું મહિનો દી નો થયું પછી પાછો મહિનો થયો ને તો એ આપણે માંડવીનું કામ ચાલુ થાય ને કાઢવાનું તો એ દુખવાનું ચાલુ થયું તો એવું હતું કે આપણે આમ સૂતો ને સીધું સીધું હુવાનું તો પડખું ભરીને હુવાય નહીં કારણ કે દુખે એવું ઊભો થાવ તો દુખે બેઠો હોય તો દુખતું હોય હા, ને પછી હું હોય દુખે રહ્યું ડોક્ટર પાસે જ્યાં એક્સરે કર્યો ને ઈ કે આમાં કંઈ છે નહીં કે તમારે પછી કે નસ ખેંચાઈ ગઈ ને એમ કીધું ને દવા દીધી 15 દીધી પીધીને થોડો ફાયદો થયો ને વચમાં ધીરે ધીરે આમ દુખતું પણ એટલું ન દુખતું ફાયદો તો થયો બરોબર. ઈ પાછો હમણાં કંઈક કર્યું છે ને દુખવા માંડ્યું. હવે મૂકું છું તો. હા હવે ઉપર કરો. દુખાવા થતો ને એટલા આમાં જ ખબર પડે યા તો ભલે જ ને. ત્યાં તો થાય. પણ ઓલા દુખાવા બંધ થયો ને ત્યાં હવે મૂકો દે. હવે ઓલો પગત કરો. કરો દે. કરો. ગયો ને દુખાવો. અહીંયા નથી ખબર પડતી અહીંયા જોઈએ તો આ તો આયા- ખેંચાય આયા ના એ તો મસલ કહેવાય એ કોઈ મસલ સવાલ ખેંચાય. નથી. બરોબર હવે બેઠા આ બધું લાવો. તો ભણેલા તો કે નહીં કેટલું ભણ્યા ઘણું એટલું કા નહીં આમ ખબર બધી હોય પછી ભલે ને ભણે ઓછા હોય પણ વિદેશમાં કરતા હોય એના જોઈએ બે ત્રણ હા. એટલે એ જે ભાઈ હતા ને હા. જેની પાસે હું શીખતો એ ફોરેનના જ હતા એટલે એને હાથ નીચે આપણે માની લ્યો કે આઈટીઆઈ કરીએ ને પ્રેક્ટિકલ કરીએ એમાં ફેર કરીને એ તો તો આપણે પ્રેક્ટિકલ કર્યું કહેવાય હાથો ધીરે ધીરે શ્વાસ અંદર લો કે બહાર કાઢું અંદર લઈને બહાર છોડો લ્યો છોડો લ્યો છોડો લ્યો છોડો તો બે હાથ છે ને હા. પકડી લો આમ પકડો ને થઈ જાય તો કેવું મૂકી આવતા જ મૂકી દે પીલા એક મિનિટ ઊંધા હોઈ જાવ જો આને અધર કરો
સીધા ઉતરે ઉપર. તમને હા. હવે હવે એક સેકન્ડ મને કીધો. દેખો ભાઈ. લાંબો નથી. હજુ નથી. અહીંયા દુકાન થતો સારું. અને નીચે. ચપટા બીજો આવતા જેવું આવતા જેવું હજુ બસ મૂકી દો. આવડે નીચે વેડ હજી નીચે હજી હજી સહેજ નીચે જાવ. પાછું એમાં એવું હતું કે આપણે કેજેમાં ગયો હતો ને, હા ત્યાં કસરત કરવાનું કીધું દુખતું ને. કે જે નિદાન થઈ જાવ. હા. મૂકો. પછી પછી ત્યાં કસરત કરી કે બે દી કસરત કરીને વારો ચડી ગયો. પછી બે દી કરી ને આપણે ગયા હોય થોડુંક તો માન નાખવું પડે ને. સાચી વાત. હાવ રિલેક્સ. લાગ્યો ઝટકો તમે? ઓલા ભાઈ નથી ને પકડવા. ભાઈ હોત ને તો વધારે. એક મિનિટ એક કામ કરો. આવતા રહીએ તો એને બસ બસ વધારે. આમ રાખો. હા બસ ખાલી. એમાં શું છે ને આખા પગ પકડે ને કે વાંધો ના કાંઈ વાંધો નહીં. લે લે. હવે બેઠા થઈ હલાવજો હાથ પગ. હવે એક કામ કરો એ ઝટકો આપણે પછી મારશું. પેલા તમને આ દુખે છે ને? નહીં પગ નથી કોઈ વસ્તુ નહીં. ક્યાં દુખે છે? દુખે છે ને જો બસ આમાં. આ મસલ દુખે ને? કઈ વાંધો નહીં.
સુઈ જાઓ એમ આમ કુલર હાલી ઓછી દો. અને રિલેક્સ થાય ના ઓછી મિલિયન મજા આવશે નહીં નહીં આમ જોઈએ ઓછી કામ હા મશીન તો આપણી પાસે ઘણા છે ડૉક્ટરે વિચાર કરે કે આ મશીન તમારી પાસે એવા મશીન આપણી પાસે લાગે કરશે હા રિલેક્સમાં રહેજો આમ ડોકું કરે ને આમ બસ રિલેક્સ ઓછી બતાવો જોશી પડા પણ એ બાઈ લે એ ક્યાં છે કાંડે કેટલા હાડકા સુવિધા ગણ્યા ભાઈ એમને ગણ્યા છો કેટલા કટા કરી બધા હાડકા તોડી લે આનાથી શું થાય કે જે મસલને જે બ્લડ સપ્લાય કરે ને એને બ્લડ કેપિલરી કહેવાય હવે એ બ્લડ કેપિલરીમાંથી બહુ ઓછું તમે ખેતરમાં ઓલા પાઇપથી પાણી નાખો અને ટપક સિંચાઈ પદ્ધતિથી નાખો એમાં ફેર પડે તો બ્લડ કેપિલરી શું છે કે મસલને શું છે કે બહુ ઓછું બ્લડ આપે એટલે એ ઘડીકમાં રિકવર ના થાય એટલે એના માટે બ્લડ કેપિલરીને એક્ટિવેટ કરવા માટે છે ને આ એટલે આનાથી બ્લડ કેપિલરી છે ને એની રગુ એક્ટિવેટ થઈ હા હા નર્વસ સિસ્ટમને કમાન્ડ આપે સહન થાય છે વાંધો નથી હા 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 આ તો અત્યારે તમારું 10 માટે છે નકર 3 કે 4 અમુકને 3-4 માંથી ઓ એ ભાઈ બહુ દુઃખી કરું એક ફેરીનો દુખાવો થાય પણ ટાઈમની રાત થઈ જાય. હવે જે પગ અદર કરતા હતા ત્યારે તમને અહીંયા દુખતું હતું કે અહીંયા આપણે ઓલા ખેંચાય સ્નાયુ આપણે કોઈ દી કરતા ના હોય આપણી પાસે જુઓ ભાઈ એ મશીન એક છે આ મસાજર મશીન છે આ મસાજર મશીન છે પછી આપણા જુનાગઢમાં માયોફેશિયલનો કોઈ નથી એના માટે આ મશીન આ માયોફેશિયલ એ તમારે કરવાનું છે આ થઈ જાય ને બ્લડ કેપિલરી જેવી એક્ટિવેટ પછી આપણે એનું કરવાનું આ રિપેર થઈ જાય કે બસ આપણી કાયમીનું શું આપણો ધંધો એવો રહ્યો કરતો બધા મેં મૂકી દીધું એટલે આ બધું થયું ને તૈયાર મારી પાસે હમણાં તમે ક્યાં ગામના હો
કામ અહીંયા જ રહીએ, ખેતી કરીએ બસ. એમ નહીં ક્યાં છે ખેતી? આમ ઘેરમાંથી. તો ઘેરમાંથી માંગરોળથી એક ભાઈ મારી પાસે આવ્યા હતા ઓહો. હરિજન હતા. ઓહો. એક ભાઈ માંગરોળથી આવ્યા હતા. પછી કાલ પરમથી આપણે મારી હાથીનાથી એક ભાઈ આવ્યા હતા. એ ખેતી કરે બિચારા 2 જણા. એટલે ઘેરમાં કયું પ્રોપર છે? શર્મા ઘેર. શર્મા. દુખાવો તમારે નામે ઠામે હોય. તમને કોઈ દી એમ જ ના થાય કે મને દુખાવો. આપણે ઈ જ જોઈએ. હમણાં એક ભાઈ જે ગામડેથી આવ્યા હતા ને મારી હતી, ઓહો. એ કાંઈક ઓલા ખેતરમાં ઓલા યુરિયાના ઓલા ગાડી ઉતારી ને પાસના ઉતારતા હોય. હા એમાં એને થઈ ગયું. એ કે ભાઈ બધાય ડૉક્ટર ફર્યો એ કે ક્યાંય મને સારું નથી. હું એક કેસેમાં કીધું શરૂઆતમાં અહીંયા કસર કરી પકડાઈ ગયો. હા પછી પાછળ અઠવાડિયા પછી આ લાટાણીમાં ગયો. બરોબર. પછી બીજે ક્યાંય ગયો નથી. ચાલો જોઈએ બીજી ગોતીએ આપણે. ના ના બરોબર. હવે એક કામ કરો, પેન્ટને છે ને થોડો ફોલ્ડ કરી નાખો જ્યાં જ્યાં સુધી તમને દુખે ને ત્યાં. ક્યાં કરી? બસ. અહીંયા એક તમારે બસ એટલા બધું. હવે જો આ જે લાઈટ થાય ને એ હીટ આપે. જો આ લાલ થઈ ને આ હીટ આપે અને બીજી સક્શન આપે. એટલે જે માંસ જે આપણી ચામડી છે ને એ મસાલારે ચોટી ગઈ હોય ને એટલે એને છૂટી કરી દે. આમાં ડૂબો રાખો કે દીધું? ના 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 સીધું કરો કાંઈ વાંધો નહીં. બની ગયું છે. શાંત થાય તો વાંધો નહીં. કોઈ પ્રોબ્લેમ નહીં.
ડૉક્ટરોનું કેવું છે ભાઈ, તમને કહી દે આ કરાવો ઓલું કરાવો, હવે એમાં એને 40% કમિશન હોય. પછી તમને કહી દે કે ભાઈ આમાં કંઈ દેખાતું નથી, દુકાને ગોળીઓ ખાવાની મજા પડે. આપણે તો હેરાન થાય ને, એને તો એનું કમાવી લીધું. એ તો એમ નહીં કહે કે કાંઈ નથી તો મને દેતા નહીં. બોલ ને પૂરા. તો પછી હું હા એમ કરો. આ ઈ રે યાર પાકો પાકો. હા લઈ લે. હા હા ઊંચું કરું. બસ ઓકે. ના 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 એમને હું કે ભાઈ આવવાનું નહીં થાય એમ. ઈ ની અમાર ભાઈ આવશે મોટો. આયા હા એને જોયું છે, ઈ તો મને ગોતી લે. એને કહેતો ફોન કરે. હા હા
મૂકી દો આવજો. હા પકડી લ્યો ને. પકડી જાય. હવે તમારા ભાઈને ફોન લગાડો કે ક્યાં ફ્રી આવી હતી એને